તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રત માટે માત્ર 5 મિનિટમાં બની જાય એવા ફરાળી નવા ભજીયા. એકદમ ક્રિસ્પી એવા, ખાવામાં ખૂબ જ ટેસ્ટી. તમે એકલા ચા સાથે પણ ખાઈ શકો. લીલી ચટણી ધાણાની ફરાળી બનાવી એના સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં એક નાનું આ રીતે મીડિયમ એવું બટેટું લીધું છે અને સાથે મેં અહીંયા 2 શક્કરિયા, તો લગભગ 150થી 200 ગ્રામ જેટલા તમારે શક્કરિયા લેવાના છે અને એક બટેટું લેવાનું છે. આ રીતે બટેટા અને શક્કરિયાની છાલ ઉતારી લઈશું અને આપણે એને ખમણી લઈશું. શક્કરિયાને અને બટેટાને મેં સારી રીતે ધોઈ લીધા અને થોડું પાણી લેશું. એમાં શક્કરિયાને આપણે આ રીતે મોટું જે ખમણ હોય ખમણીનું એનાથી ખમણી લઈશું. તમે તરત જ બનાવવાના હોય તો શક્કરિયાને તમારે પાણીમાં આ રીતે ખમણીને પણ ઉમેરવાની જરૂર નથી. જે શક્કરિયાનો નેચરલી ટેસ્ટ છે તો પાણીમાં તમે ન ધોવો તો વધારે સારું, પણ કોઈને કદાચ પ્રોબ્લેમ આવે એટલા માટે મેં થોડા અમથા પાણીમાં આ રીતે શક્કરિયાનું ખમણ છે એને આ રીતે ખમણી લીધું અને એને નીચોવી અને આ રીતે બીજા એક બાઉલમાં લઈ લઈશું. તો ઝટપટ જો તમે બનાવશો તો પાણીમાં આ રીતે શક્કરિયાને અને બટેટાને ખમણવાનું નહીં, ડાયરેક્ટ ખમણી અને તરત જ મસાલો કરવાનો, તો શક્કરિયાના ભજીયાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. આ રીતે નીચોવી બીજા બાઉલમાં મેં લઈ લીધું. એમાં આપણે 2થી 3 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, તીખાશ જેટલી સારી હશે એટલું સારું લાગશે. અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તલ જો ખાતા હોય તો 1 ટીસ્પૂન જેટલા ઉમેરવાના, નહીંતર સ્કીપ કરવાનું. 3થી 4 ટીસ્પૂન અધકચરા વાટેલા શીંગના દાણા મેં કાચા જ લીધા છે. મીઠું સ્વાદ પ્રમાણે, તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મેં ઉમેર્યું. સાથે લીલા ધાણા તમે જો ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે અહીંયા મેં રાજગરાનો લોટ લીધો છે. તમે જે મિક્સ ફરાળી લોટ આવે છે પેકેટમાં એ પણ લઈ શકો છો. તો અહીંયા આપણે પહેલાં મેં 4 ટેબલ સ્પૂન જેટલો ઉમેર્યો, મિક્સ કરી દીધું. બાઇન્ડિંગ આવે એટલો તમારે લોટ ઉમેરવાનો છે. તો પાછું મેં બીજું 3 ટેબલ સ્પૂન જેટલો મેં રાજગરાનો ફરાળી લોટ લીધો છે. તમે ગમે તે ફરાળી લોટ લઈ શકો છો. શિંગોડા સિવાય તમારે ગમે તે લોટ લેવો હોય એ લઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી અને આ રીતે બાઇન્ડિંગ આવી જાય એટલે હાથેથી તમારે આવા અનઇવન શેપના આ રીતે ભજીયાનો શેપ તમારે હાથમાં લઈ લેવાનો. તેલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે ગરમ તેલમાં ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. એકદમ ગરમ થાય પછી જ મીડિયમ કરવાની. અને આ રીતે જેટલા 4થી 5 કે જેટલા ભજીયા આવે એટલા આપણે ઉમેરી દઈશું. અને ગેસની ફ્લેમ મીડિયમ કરી મીડિયમ સાઈડ જ આપણે એને ફ્રાય કરીશું. થોડી વાર માટે તમારે એને હાઈ ફ્લેમ કરવાનું, થોડી વાર માટે મીડિયમ કરવાનું અને ક્રિસ્પી થાય આવા ગોલ્ડન બ્રાઉન જેવા ત્યાં સુધી આપણે એને તળીશું. તો લગભગ એક ટાઈમના ભજીયા તળાતા 3થી 4 મિનિટ જેવું લાગશે. આ રીતે આપણે એને કિચન પેપર પર લઈ લઈશું અને એ જ રીતે આપણે બીજા બધા ભજીયા પણ તળી લઈશું. તો બેટર તમને હું નજીકથી બતાવી દઈશ. આવું હોવું જોઈએ, નહીંતર તળતા ટાઈમે કદાચ તમારા ભજીયા છે એ તેલમાં છૂટા પણ પડે. એટલા માટે લોટ એ રીતે ઉમેરવાનો કે એમાં સારું એવું બાઇન્ડિંગ આવે. તો આ રીતે તમે જોઈ શકો છો બધા મેં ફ્રાય કરી લીધા છે. હવે આપણે એને ગરમ ગરમ, તો મેં અહીંયા લીલા ધાણાની ફરાળી ચટણી, લીલા ધાણા, શીંગ, આદુ, મરચાં, લીંબુ અને થોડું ગળપણ ઉમેરી અને આ રીતે ચટણી વાટી લીધી છે. અને ભજીયા પણ તમે જોઈ શકો છો આપણા તૈયાર છે. ક્રિસ્પી ગરમ ગરમ ખાવાના બહુ સારા એવા લાગશે. ઠંડા થશે તો પણ બહુ ટેસ્ટી એવા લાગશે. તો જો તમે શક્કરિયાના આવા માત્ર 5 મિનિટમાં બની જાય એવા ક્રિસ્પી ભજીયા ન બનાવ્યા હોય તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.